સજાનંદ વિદ્યાલય બાબા સીતારામ ચોક નવા નરોડા દ્વારા આ વિડીયો રજૂ કરવામાં આવે છે. જો બાળકો, હવે આપણે આગળ 12 યુનિટ સુધી ભણી ગયા. હવે આપણે શું કરીશું? પુનરાવર્તન. પુનરાવર્તન યુનિટ 1 થી 12 એ આપણે સમજીશું. હવે જુઓ, ગુજરાતી નામ અંગ્રેજીમાં લખો. નયન, તો કઈ રીતે લખાશે? એનો સ્પેલિંગ અંગ્રેજીમાં લખો એટલે સ્પેલિંગ એન એ વાય એ એન, નયન. ચમન, તો સી એચ એ એમ એ એન, ચમન. ધવલ, ડી એચ એ વી એ એલ, ધવલ. પવન, પી એ વી એ એન, પવન. ગગન, જી એ જી એ એન, ગગન. શરદ, એસ એચ એ આર એ ડી, શરદ. કરણ, કે એ આર એ એન, કરણ. ભવન, બી એચ એ વી એ એન, ભવન. એના પછી આવશે માધવ. હવે જુઓ બાળકો, માધવ, મા એમ એ ડી એચ એ વી, માધવ. ભારત, બી એચ એ આર એ ટી, ભારત. હવે જુઓ, એના પછી આવે છે ભરત, બી એચ એ આર એ ટી, ભરત. કનક, કે એ એન એ કે, કનક. તપન, તો તનો શું થાય? ટી એ પી એ એન, તપન. વરદ, વી એ આર એ ડી, વરદ. માયા, તો મા એમ એ ય, તો વાય એ, માયા. પારસ, પી એ આર એ એસ, પારસ. રાધા, આર એ ડી એચ એ, રાધા. રઝાક, આર એ ઝેડ એ કે, રઝાક. એનો બીજો પણ થાય, આર એ જે એચ એ કી, રઝાક. પાવક, પી એ વી એ કે, પાવક. એના પછી આવશે છાયા, સી એચ એ વાય એ, છાયા. હવે જો બાળકો, એના પછી આપણે શું લઈશું પુનરાવર્તનમાં? પ્રાણી અને પક્ષીના ઉચ્ચાર વાંચી ગુજરાતી અર્થ લખો. કાઉ, આ એનો શું છે? ઉચ્ચાર. એનું ગુજરાતી થશે ગાય. ડોગ, ડોગ ઉચ્ચાર છે, એનું ગુજરાતી કયું છે? તો કૂતરો. પીગ, તો પીગનું ગુજરાતી ભૂંડ. કેટ, તો કેટનું ગુજરાતી બિલાડી. ફોક્સ, તો ફોક્સનું ગુજરાતી થશે શિયાળ. લાયન, તો લાયનનું ગુજરાતી થશે સિંહ. ડિયર, તો ડિયરનું ગુજરાતી થશે હરણ. બેઅર, બેઅર એટલે રીંછ, બેઅરનું ગુજરાતી રીંછ થાય. હવે કાઈટ, તો કાઈટ એટલે પતંગ નહીં હો બાળકો, અહીંયા શું થશે? કાઈટ એટલે સાંભળી. ડક, ડક એટલે બતક.
હેન, હેન એટલે મરઘી. ક્રો, ક્રો એટલે કાગડો. સમજણ પડી બાળકો આમાં? હવે આગળ આવે છે અંગ્રેજી શબ્દોના યોગ્ય ગુજરાતી અર્થ સામે ચોરસ કરો. હવે આપણને અંગ્રેજી શબ્દ આપેલો છે, એમાં સી ઓ ડબલ્યુ કાઉ, તો એનું ગુજરાતી આપ્યું છે ગાય, ભેંસ અને બકરી. તો તમને સમજણ પડે છે કાઉ એટલે શું આવે બાળકો? ગાય. તો ગાય સામે ખરું કરો. ડી ડબલ ઈ આર ડિયર, ડિયર એટલે વાઘ, સિંહ અને હરણ. આમાંથી કયું સાચું છે? હરણ. તો હરણ પાસે ખરું કરો. એફ ઓ એક્સ ફોક્સ એટલે બિલાડી, કૂતરો અને શિયાળ. તો ફોક્સ એટલે શિયાળ. તો શિયાળ સામે ખરું કરો. ડી યુ સી કે ડક એટલે બગલો, બતક અને રાજહંસ. તો શું સાચું આવશે? ડક એટલે બતક. હવે કાઈટ, કે આઈ ટી, કાઈટ ગીધ, સમડી અને કાગડો. આ ત્રણમાંથી સાચું શું છે? સમડી. તો સમડી પર સાચું કરો. જો બાળકો, એલ આઈ ઓ એન લાયન, લાયન એટલે વાઘ, વરુ અને સિંહ આપ્યું છે. આમાંથી સાચું શું છે બાળકો? સિંહ. તો સિંહ પર ખરું કરો. એ ડબલ પી એલ ઈ એપલ, અહીં આપણને આપ્યું છે નારંગી, મોસંબી અને સફરજન. તો તમને સમજણ પડતી હશે એપલ એટલે સફરજન. તો આપણે સફરજન પર સાચું કરીશું. એમ એ એન જી ઓ મેંગો, તો અહીં આપ્યું છે કેળું, કેરી અને કોળું. તો મેંગો એટલે કેરી, આપણે કેરી પર સાચું કરીશું. ઓ એન આઈ ઓ એન અન્યન, અન્યન એટલે લસણ, ડુંગળી અને મરચું. આમાંથી સાચું શું છે? તો અન્યન એટલે ડુંગળી, એ સાચું કહેવાય, એટલે ત્યાં ખરું પાડો. હવે કેરટ, સી એ ડબલ આર ઓ ટી, કેરટ એટલે શું થશે? આમાં આપણને ગાજર, મૂળો અને રીંગણ આપ્યું છે. તો તમને આવડતું જ હશે કે કેરટ એટલે ગાજર. તો આપણે ગાજર પર સાચું પાડો. બી એ એન એ એન એ બનાના, બનાનાનું અહીં આપ્યું છે બોર, કેરી અને કેળું. કયું સાચું છે? કેળું. તો કેળા પર સાચું કરો. વાય એ એમ યામ, રતાળું, બટાકા અને ટામેટા. તો યામ એટલે શું થશે બાળકો? યામ એટલે રતાળું, એ તો બધાને આવડતું જ હશે. હવે એના પછીનો આવે છે કે ગુજરાતી નામ વાંચી અંગ્રેજી ઉચ્ચાર લખો. આપણને ગુજરાતીમાં આપ્યું છે સફરજન, તો સફરજનને આપણે ઉચ્ચારમાં કઈ રીતે બોલશું? એપલ, બોર, તો બેરી, અંજીર, અંજીરનો ઉચ્ચાર શું થશે? ફીક. કેરી, કેરીનો ઉચ્ચાર શું થશે? મેંગો. કેળું, કેળાનો ઉચ્ચાર શું થશે? બનાના. પપૈયું, પપૈયાનો ઉચ્ચાર શું થશે? પપૈયા. જામફળ, જામફળનો ઉચ્ચાર શું થશે? ગ્વાવા. હવે આ બાજુ આપ્યું છે બટાકો, તો બટાકાને ઉચ્ચાર શું કહેવાય? પોટેટો. ટામેટું, એનો ઉચ્ચાર થશે ટોમેટો. મૂળો, એનો ઉચ્ચાર થશે રેડીશ. મરચું, એનો ઉચ્ચાર થશે ચીલી. ડુંગળી, તો ડુંગળીનો ઉચ્ચાર આવશે અન્યન. ગાજર, તો ગાજરનો ઉચ્ચાર શું થાય? કેરટ. આપણે આગળ બધું ભણ્યા છીએ. આ શું કરીએ છીએ? આપણે રિવિઝન, કે જે આપણને પરીક્ષામાં આવડે બધું. હવે એના પછીનો પ્રશ્ન છે જોડકા લખો. એસ યુ એન ડી એ વાય, અવિભાગ અને બ વિભાગ. અવિભાગમાં સ્પેલિંગ છે, બ વિભાગમાં તેનું
ગુજરાતી છે. વચ્ચે આપણે જવાબ લખવાના છે. સન્ડે એટલે રવિવાર, બ વિભાગમાં આપેલું છે. અહીંયા વચ્ચે લખો રવિવાર. ફ્રાઈડે એફ આર આઈ ડી એ વાય, ફ્રાઈડે એટલે શું થશે બાળકો? બ વિભાગમાં જુઓ છે, ફ્રાઈડે એટલે શુક્રવાર. બ વિભાગમાં આપેલું છે, અહીં આપણે જવાબમાં લખો શુક્રવાર. ડબલ્યુ ઈ ડી એન ઈ એસ ડી એ વાય, વેનસડે, વેનસડે એટલે શું થશે આપણે છે? બુધવાર. બ વિભાગમાં આપેલું છે ને બુધવાર, આપણે અહીંયા વચ્ચે જવાબમાં લખશું બુધવાર. મંડે એમ ઓ એન ડી એ વાય, મંડે એટલે સોમવાર. આપણને અહીંયા બ વિભાગમાં આપ્યું છે, એમાંથી જોઈ અને વચ્ચે જવાબમાં લખી દો સોમવાર. પછી એસ એ ટી યુ આર ડી એ વાય, સેટરડે, સેટરડે એટલે શું થશે બાળકો? શનિવાર. આપણને બ વિભાગમાં આપ્યું છે અહીંયા શનિવાર, અહીંયા વચ્ચે લખી દો શનિવાર. હવે એના પછીના જોડકા છે, આપણને ઉચ્ચાર આપ્યો છે, એના પછી અંક શોધીને લખવાના છે. એટ, એટનો અંક શું થાય? આ રીતે અંકમાં આ રીતે એટ લખવાનું. બ વિભાગમાં આપ્યું છે, અહીંયા એટ લખ્યું આવી રીતે. ટેન, ટેન બ વિભાગમાં લખ્યું છે, વન ઝીરો, અહીંયા જવાબમાં આ રીતે લખવાનું છે. થ્રી, થ્રી અહીંયા આપણે જુઓ બ વિભાગમાં આ રહ્યું, અહીંયા લખી દો વચ્ચે થ્રી. ટુ, ટુ બ વિભાગમાં અહીં લખ્યું છે, અહીંયા વચ્ચે જવાબમાં લખો ટુ. ફોર, બ વિભાગમાં અહીંયા લખ્યું છે, આપણે અહીંયા વચ્ચે લખી દો. હવે જુઓ બાળકો, અહીંયા આપણને સૂચના આપી છે નીચેના કોઠા પરથી વાક્યો બનાવો. અહીંયા આપ્યું છે ધેટ, અહીંયા આપ્યું છે ઇઝ, અને અહીંયા સામે આપ્યું છે, તો આપણે લખવાનું ધેટ ઇઝ અ ટોય. એનું વાક્ય અહીં લખ્યું, અહીંયા ધેટ ઇઝ અ ગ્લાસ, વાક્ય અહીં લખ્યું. ધેટ ઇઝ અ ફિગ, એનું વાક્ય મેં અહીંયા બનાવ્યું. ધેટ ઇઝ અ નેસ્ટ, એનું વાક્ય મેં અહીંયા લખ્યું છે. ધેટ ઇઝ અ કપ, આ વાક્ય આપણે અહીંયા લખ્યું છે. તમારે આ રીતે વાક્યો લખવાના રહેશે. પરીક્ષામાં તમને આવો કોઠો જ આપેલો હશે, તમારી જાતે આવા વાક્યો બનાવી અને તમે જેમાં લખો એમાં લખવાના રહેશે. હવે એના પછી છે ધીસ, ધીસ અહીંયા ઇઝ, અને અહીંયા બધા વાક્યો આપ્યા છે. ધીસ ઇઝ અ મિરર, અહીંયા આ રીતે વાક્ય લખવાનું. ધીસ ઇઝ અ ટેબલ, નીચે આવું વાક્ય લખવાનું. ધીસ ઇઝ અ ચેર, અહીંયા લખ્યું છે જુઓ. ધીસ ઇઝ અ ગ્લાસ, મેં અહીંયા લખ્યું છે. ધીસ ઇઝ અ ડોલ, ડોલ એટલે ઢીંગલી, એ પણ મેં અહીંયા લખ્યું છે. આવી રીતે મેં પાંચ વાક્ય બનાવ્યા છે. પરીક્ષામાં આવો કોઠો આપ્યો હોય એમાંથી ધીસ અને ઇઝ લખવાનું, સામેના કોઠામાંથી બધા શબ્દો લઈ અને એના અલગ અલગ વાક્યો બનાવવાના રહેશે. જો બાળકો, નીચેના ગુજરાતી વાક્યોના અંગ્રેજી ઉચ્ચાર નમૂના મુજબ લખો. પરીક્ષામાં તમને નમૂના આપ્યો હોય એ જોઈને લખવાનું. આપણને ગુજરાતી આપ્યું છે, સ્પેલિંગ લખવાના નથી, એના ઉચ્ચાર લખવાના છે. આ દડો છે, ધીસ ઇઝ અ બોલ, આ પેન છે, ધીસ ઇઝ અ પેન, આ ગાય છે, ધીસ ઇઝ અ કાઉ, આ ભમરડો છે, ધીસ ઇઝ અ ટોપ, ટોપ એટલે ભમરડો, આ રીંછ છે, ધીસ ઇઝ અ બેર, આ ગાજર છે, ધીસ ઇઝ અ કેરટ, આ ટોપલી છે, ધીસ ઇઝ અ બાસ્કેટ. આમાં સમજણ પડી બાળકો?
હવે આના પછીનો પ્રશ્ન આવે છે, નીચેના શબ્દોનો ઉપયોગ કરી નમૂના મુજબ વાક્યો બનાવો. આપણને અહીંયા નમૂનો આપેલો છે, ગન ગન આપ્યું છે, એના પરથી આપણે લખવાનું, ધેટ ઇઝ અ ગન. નેસ્ટ, ધેટ ઇઝ અ નેસ્ટ, એનો નેસ્ટ એટલે માળો, પેલો માળો છે. જાર, ધેટ ઇઝ અ જાર. ફોક્સ, ફોક્સ એટલે શિયાળ, તો એનું વાક્ય બનશે, ધેટ ઇઝ અ ફોક્સ. કાઉ, ધેટ ઇઝ અ કાઉ. તમને જો બાળકો આ બધું આપ્યું હોય, તમને આ પણ અહીંયા આપ્યું છે, એ અહીંયા લખવાનું છે, આ કયો અઘરું નથી. આ પ્રમાણે નમૂનામાંથી જોઈ અને તમને અહીંયા મેં શબ્દ આપેલો છે, એ શબ્દ લખી અને વાક્ય બનાવવાનું. હવે અહીંયા આપ્યું છે બોલ, તો ધેટ ઇઝ અ બોલ. સમજણ પડી ને બાળકો? હવે એના પછીના પ્રશ્નમાં આવશે, સ્પેલિંગોના ખૂટતા મૂળાક્ષર લખો. જો બાળકો આ સ્પેલિંગ મોઢે કરશો ને તો જ તમને આ વચ્ચે પૂરતા આવડશે. અહીંયા મેં બી ખાલી જગ્યાને જી એવું લખીશ, તો તમારે વચ્ચે શું પૂરવાનું, એ બી એ જી બેગ. જી ખાલી જગ્યા એન, તો તમને ગનનો સ્પેલિંગ આવડવો જોઈએ, જી યુ એન, કે રીતે યુ પૂરવાનું રહેશે. પછી એના પછી આવે છે એફ ખાલી જગ્યા વાય, તો ખાલી જગ્યામાં લખવાનું એલ, ફ્લાય, એફ એલ વાય, ફ્લાય. પછી એમ ખાલી જગ્યા ટી, ખાલી જગ્યામાં આવશે એ, એમ એ ટી. એફ ખાલી જગ્યા એન, એફ એ એન. પછી આવશે એફ ખાલી જગ્યા જી, તો ખાલી જગ્યામાં આઈ, ફિગ, ફિગ એટલે અંજીર, આવડવું જોઈએ. કે ખાલી જગ્યા વાય, કી, તો વચ્ચે આવશે ઈ. બી ખાલી જગ્યા એસ, તો અહીંયા આવશે યુ. એચ ખાલી જગ્યા ટી, તો અહીંયા આવશે યુ. પી ખાલી જગ્યા એન, અહીંયા આવશે આઈ. ટી એચ ખાલી જગ્યા ટી, તો આ ખાલી જગ્યામાં આવશે એ. એન ખાલી જગ્યા એસ ટી, તો અહીંયા આવશે ઈ. ડબલ્યુ ખાલી જગ્યા એ ટી, તો અહીંયા આવશે એચ. ટી એચ ખાલી જગ્યા એસ, અહીંયા આવશે આઈ. જો બાળકો આ સ્પેલિંગો મોઢે કરશો તો જ તમને આમાં પૂરતા આવડશે. હવે આના પછીનો પ્રશ્ન આવે છે, નમૂના પ્રમાણે આપેલ ગુજરાતી વાક્યનું અંગ્રેજી ઉચ્ચારમાં લખો. પેલી પેન છે, પેલી, પેલીનો ઉચ્ચાર શું થાય, ધેટ. પછી ઇઝ આવે અને પેન છે તેની આગળ અ, ધેટ ઇઝ અ પેન. પેલું અંજીર છે, તેનો ઉચ્ચાર થશે ધેટ ઇઝ અ ફીગ. પેલો પ્યાલો છે, તો ધેટ ઇઝ અ કપ. પેલું દફતર છે, તો એનું શું થશે ઉચ્ચાર, ધેટ ઇઝ અ બેગ. પેલી બંદૂક છે, ધેટ ઇઝ અ ગન. પેલી ચાવી છે, ધેટ ઇઝ અ કી. પેલો પ્યાલો છે, ધેટ ઇઝ અ ગ્લાસ. પેલું રમકડું છે, તો રમકડાની ઇંગ્લિશમાં શું ઉચ્ચાર થાય, ટોય, ધેટ ઇઝ અ ટોય. પેલી બંદૂક છે, તેનો ઉચ્ચાર શું થશે, ધેટ ઇઝ અ ગન. પેલી ગાય છે, એનો ઉચ્ચાર શું થશે, ધેટ ઇઝ અ કાઉ. આમાં સમજણ પડી બાળકો? જો હવે આ પુનરાવર્તન મેં મોકલ્યું છે, એ બધું તમારે તૈયાર કરવાનું રહેશે, કે જે પરીક્ષામાં આપણે પૂછાય તો આવડે. હવે તૈયારી કરશો ને પરીક્ષાની? જો બાળકો બરાબર પરીક્ષાની તૈયારી કરજો અને બધું જ સ્વચ્છ, સુંદર અને મરોડદાર અક્ષરે પરીક્ષામાં
લખવાનું. બાય. જય સ્વામિનારાયણ.